આજની વિડીયોની અંદર આપણે મરચીનો રોપ વેચવાનો છે, તાત્કાલિક વેચવાનો છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો બને એટલો શેર કરો. બીજા કોઈ પણ મિત્રને આ રોપ લેવો હોય તો આસાનીથી મળી જાય. વિડીયો શેર કરવો મફત છે. મરચીનો રોપ છે, તાત્કાલિક વેચવાનો છે બાબુભાઈને. ગોંડલ ડબલ પટ્ટો મરચી જોવા મળશે. બાકી વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, તાત્કાલિક વેચવાનો છે આ રોપ. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારો રોપ છે. બાકી વધારે માહિતી માટે તમે બાબુભાઈનો કોન્ટેક કરજો. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે ભાવ પણ નક્કી થઈ જશે. તમે રૂબરૂ જઈ અને ભાવ પણ નક્કી કરી શકશો. ફોન ઉપર પણ તમે વધારે માહિતી મેળવી શકશો અને રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે બાબુભાઈ દ્વારા. ગોંડલ ડબલ પટ્ટો મરચીનો રોપ છે. વધારે જાણકારી માટે તમે બાબુભાઈનો કોન્ટેક કરજો. હવે આ મરચીનો રોપ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને સાંઢીડા ગામે જોવા મળશે. સાંઢીડા મહાદેવ. વધારે માહિતી માટે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ બાબુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર જોવા મળશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ મરચીના રોપનો વિડીયો ગોતવાનો રહેશે અને વિડીયોની નીચે બાબુભાઈ નામ હશે. 98 વાળા નંબર ઉપર ફોન કરી આ રોપ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.